બેન કઈ પાસે ગાડી આલી? એ કાંઈ નહીં, મેં કીધું લ્યો ને જરીક બારે નીકળું સવારમાં કેવી અસલ મજા આવે કા? ક્યાંય કસરત બસરત તો ચાલુ નથી કરી ને? ના રે ના, આવડા શરીરમાં ક્યાં કસરતની જરૂર છે? એ સાચી વાત, મેં કીધું ઘરે કામવાળી રાખી છે શું ખબર કસરત કરવા નીકળ્યો જાડો ન થઈ જાવ એટલે હી. ના રે ના, મારે કસરતની જરૂરત નથી હો. તમે કોઈ દી ન નીકળો હવારમાં આજ નીકળ્યા? હા રેશમા બેન આજ છે ને દૂધ લેવા ગઈ હતી, પણ આ ઓરે રહીને દુકાન બંધ છે લ્યો, કે પરે જવાની તો હિંમત નથી મારામાં, પાછી વળતી હતી. હારું હારું. હે રેશમા બેન, તમાર પાસે તો મોં ઘીમાયેલી થાર છે ને કેમ હાલીને જાઓ છો? તે પગે મોં ઘમાયેલા તો છે. ઓહો ભૂતળી બેન, આજ તો તમે થકી ગયા હવારમાં. હવે આજ હું થકી ગઈ. અરે બાઈ, રેશમા બેન કેમ છો? એ મજામાં છું હો, તમે કેમ છો? એ હું મજામાં હું, તમાર પાડોશી છું હું. કે મારા પાસે કેમ વાડેમ બોલો છો? હું કે બાર ગામની છું. એ તમારી ભાષા જેવી છે. હા એ તો મને ખબર જ છે તમારી ભાષા જેવી છે. હે ભૂતળી બેન, આજ હવારમાં તમે નીકળ્યા? એ ઓય આજ છે ને માર દૂધ થઈ રહ્યું હતું તો દૂધ લેવા જાતી હતી. હા એ તો દુકાન બંધ છે ને, હું જોઈ આવી. તીએ દૂધવાળા મારો હુતા હોય, વેલા ઉઠી જતો કઈ હોય. તીએ નહીં તો શું, હવારમાં કેવડા ધક્કા ખવરાવે કા? તેરે નિંદરમાં આયા લાગો. મેં કીધું ભૂતળી બેન કેમ મોં ચડાવીને ફરે છે? આમ તો કોઈ દી એમનું મોં ચડેલ હોય નહીં. ત્યાં નિંદરમાં હોય તો એવું જ હોય ને. ભૂતળી બેન તો સવારમાં આવીને વઢવા મંડી જાય. હું તો તમને વઢવા આવી? વઢવા તો તમે આવો ઘડી ઘડી, બાલ્કનીમાં ઊભી હોને વઢી જાવ. ઈ તો વળી હું ભગવાનના ઘરની બોરી માણા તે કાંઈ બોલું નહીં. હા ને હું કીધી વઢી ગઈ, તમે જાઓ સામેથી વઢવા. અત્યારે હવારમાં હાલી આવવાનું, વઢી લીધું મારાથી. હવારમાં મને તમારા ભેગે વઢવાનો જરીએ શોખ નથી. તમારા ભેગે વઢીને મોં કોણ બગાડે? નકમ મારું મોં બંધ થાય. ભૂતળી બેન એક સાચી વાત કહું, તમે એવા ઢકણા છો, તમારા ઘરવાળો એવા ઢકણો, તમારા હાહુ એવા ઢકણા ને તમારા હાહરો એવા ઢકણો, તમારું આખું ખાનદાન ઢકણું. મારા ઘરવાળાને કીધું ને તે ભલે કીધું, પણ મારા ખાનદાનનું નામ ન લેજો રેશમા બેન. હું તો લઈશ તમારું આખું ખાનદાન વઢકણું. તમે કેવા તમારું આખું ખાનદાન લૂચું છે, બટકિયું. તમે બટકિયા, તમારા ઘરવાળાએ બટકિયા. તમારા હાહુ તો બચારા સ્વર્ગે પહોંચી ગયા, એનું નામે કોણ લે? તમારા હાહરાએ બટકિયા. સવારમાં ભૂતળી બેન મારું મગજ ગરમ ના કરો. ગરમ થઈ જાય તો ચૂલેથી ઉતાર ને, મેં કીધું તું ચૂલે ચડાવવાનું. એ હવે તમે બે બસ કરો, બસ સવારમાં શું વઢવા મંડી ગયા? આ રેશમા બેન જાતે એને કે બીજું કઈ કામ જ છે? એને ઘરવાળાએ ઘરનું કામ કરવા કામવાળીએ રાખી દીધી, મારા ભેગે બાજુ હાલે આવે. મને કઈ શોખ નથી તમારા ભેગે વઢવાનું. હા શોખ જ છે, ત્યાં હવારમાં હાલ્યા આવે ને વઢવા. સવારમાં કોક સાંભળશે ને તો એમને એમ થાશે બારે શું ઝઘડો ચાલે છે. અંધે ભલે આવે જોવા, ખબર પડે ને રેશમા બેનનો પાવર કેટલો છે પૈસાનો. પાવર તો તમારો દેખાય છે ભૂતળી બેન, અમારો શું દેખાય? હમણાં તો મોં ઘીમાયેલી ગાડી લીધી છે તે વઠામાં તો જ નથી તમારો તો. કાંઈ ભેગું નહીં હાલે રેશમા બેન, બધાને લાકડામાં જ હરગવાનું, તમને કોઈ હોનાની ગાડીમાં બેહારી નહીં હરગાવે. વાત તો સાચી છે ભૂતળી બેન. હા હવે તમે ઘી લગાવતા આવો. આ તો મારા ભેગી બચારી ગોગડી નથી, નકર તમારી તો વાટ લાગી જાત. મારા ભેગે વઢવું હોય ને તો પેલો ગોગડીનો પંગો લેવાનો, પછી ખબર પડે તમારી. જીભડી ની ઉઠલે એના સામે. ભૂતળી બેન તમે તો સવારમાં મારો દિવસ બગાડ્યો. તું રોજે હાલી આવે મારો દિવસ બગાડવા, એનું શું? આજે તો એમાંય હવારમાં ભટકાણી, આખો દી બગડશે જોજે તો. પોતાને તો શું મહારાણીની વાર ઘરે બેહવું છે, અમાર કેટલુંય કામ હોય, તારે ભેગે વઢવાનું એક જ કામ નથી? હાલી આવી વઢવા, સેફટી ભૂંડી. રેશમા બેન તમાર પૈસાનો પાવર હોય ને તે ઘરે હાંચવીને રાખજો, નકર ખીચામાં લઈને ફરજો. બાકી અમારા સામે નહીં હાલે તમાર પાવર બાવર. અને વઢવાનું તો નામ જ ના લેજો. હાલે આવે મોઢું ઉપાડીને હવારમાં મારો દી બગાડ નાખ્યો આખો. રેશમા બેન હું ઘરે પહોંચી જાઉં, મારે છે ને મોડું થાય છે. હાલો ભાઈ હલવા માંડો, નકર આ બે વચ્ચે તમારી ચક્કી પીસાઈ જશે. અંધી એવી જ પ્રજા છે, કોણ જાણે હંધે પાડોશી એવા માર તો ઘર જોઈને ભેગો થયા છે. ભૂતળી બેન ની જીબડી તો કાંઈક ઘણી ચાલે છે, અહીંયા અમે આપણી જીબડી તો કાંઈ નહીં. ભૂતડા કીધી ઉઠવાનું છે, હવે ટાણે ઉઠ. હવારમાં એક જ કામ છે, આખો દી હુતો જાય. જા પેલા દૂધ લઈ આવ, હા હુઈ જાજે, મારે શું? બરાડા એવા પાડશે, હુવાની દે ને. હા જે પોતે જ હેરાન કરે, રહી ફોન જોઈ, આપણને ન હુવા દે, હવારે વેલી ઉઠીને રહી નાટક કરે. હે ભૂતડા કીધી ઉઠવાનું છે તારે હવે? શું છે તને જરીક તો હક કરતી જા. ચા પીવી છે અમારે, દૂધ લઈ આવ.
ભગવાને તને પગ નથી આપ્યા? આપ્યા જ છે, પણ લાંબી વાટે જવા નથી આપ્યા. અને ઓરે રહીની દૂધની દુકાન બંધ છે, તમે લેતા આવો દૂરથી. ચાય પોતાને પીવી અને એમાં વટે પોતાને બતાવો. કોઈ દી એમ થાય કે આજ શાંતિ રાખી રહી ડોરા જ કાઢતી હોય. તીએ તારા ડોરા કઈ ઓછા નથી કઈ. હવારમાં રહી બીજાના દી બગાડશે. શું લેવું છે જલ્દી બોલ. દૂધની ઠેલી, બીજું કઈ નહીં. એ હો, નીંદરમાંથી ઉઠીને તારા હાટુ દૂધ લેવા જાઉં છું, યાદ રાખજે. તો નીંદર મોન તો મને ચાય બનાવી દેજે કીડી. એ હો, પેલા લઈ તો આવ પછી વાત. પછી તો નકર પછી જ રહેશે. ઈ તો હું બચારો હારોક લઈ જાઉં. કોઈ દી ના પાડી સેનીએ તને? ના, સેનીએ નથી ના પાડ્યો. હમણાં તો સંભળાતું નથી કે સેનીએ હા પાડી હોય. હાય, મારા માથાનો દુખાવો તું, મારા પગના દુખાવો તું, મારા દર્દની વજહ તું છે રે. સાનો મનો હાલવા મનને. એક તો હવારમાં રેશમાબેને દી બગાડ્યો અને અહીંયા દૂધે નથી. કોણ જાણે રેશમાબેનને કયું જીવડું કેળી ગયું છે. મારા ભેગે તો વઢ્યા વગર એને હાલે જ નહીં. ઘડીક ઉકેડા હાટું વઢે, ઘડીક કોના હાટું વઢે, ઘડીક તેના હાટું વઢે, ઘડીક કે મારા વગોણા કરી દે. ઈ બધું તો ઠીક. રેશમાબેન પાસે આટલા પૈસા છે ને તો એને ચીપટીમાં હો લ્યો. તો કેક માર ચીપટી તું લઈ ગઈ. અરે હા, હવે વઢકણી. મારે વરી બોરી ભૂખ તારી ચીપટીની. મને તો ભગવાને ખાવા પીવા હંધુય આપ્યું છે. મારે તમારે એકેય ચીજ નથી જોતી, ન ચીપટી જોતી, ન તમારા લુગડે જોતા. રાખો તમે જ પહેરજો ને તમે જ લગાવજો તમારા લુગડામાં, ભલે ઉડી જાય વાયરાના. ના રે ના ગોગડી, આ રેશમાબેન જાતે હવારમાં મારો દી બગાડ્યો. એનું મોઢું જોઈને દી ના બગડે એવું બને જ નહીં. તેરે મને કે ભૂતળી બેન તો વઠવા જ હાલ્યા આવે. પાછો તો શું કે ખબર હે, તું એવા ઢકણી, તાર હાહુ એવા ઢકણા, તાર ઘરવાળો એવા ઢકણા, તાર હાહરા એવા ઢકણા. હા, પછી મેં કહી લીધું, તું એ બટકિયાણી, તાર ઘરવાળો બટકિયાણો, તાર હાહરો બટકિયાણો. સાચી વાત છે કા. હું મારા જેટલો તો વટશે, ઈ તો વરી રહી ગયો, નકર ઈએ કહી લેત. એવન તો મોમ જ ચોડાય. હવે એલી મેં તો કીધું વરી કહું નહીં કે રેશમાબેન ને માઠું લાગી જશે. હવે ઈ તો લાયક જ આને છે, સામે ચોડાય બધું. ગોગડી તું ધ્યાન રાખજે, તું આવીશ ને રસ્તામાં તને અરફેડમાં લઈ લેશે. તીએ હું એને ચા બીજું કઈ કામ હતું વઢ્યા સિવાય. રે વઢે જ રે હાલતા ને ચાલતા. મને તો મુય દેખી ન મૂક્યો. હું ટેરેસ ઉપર હોઉં તો ત્યાં વઢી જાય, બાલ્કનીમાં હોઉં તો ત્યાં વઢી જાય. કોણ જાણે નજરે જ રાખીને બેઠા હોય, કઈ કામ તો છે નહીં બીજું. તેરે મને તો વડો ખાર આવે ને. હવે જલપાબેને હતા મારી વાતમાં હામી પુરાવીને તે જલપાબેને ઝટકી લીધા. તો કે તમે શું ઘી પૂરવા આવ્યા છો? તમારા મત બધે ઘી પૂરે એમ જ છે. હવે એલી હવારમાં દૂધ લેવા જતી હતી, દૂધ નતું ઘરે. કોણ જાણે રેશમાબેન તો હું કરવા નીકળ્યા હતા. હવે શું હોય, નવરા બેઠા બેઠા ફાન વધી ગઈ હશે, જતા હશે કસરત કરવા. તેરે ઘરે તો પગ ઉપર પગ ચડાવીને બેહું, હવે તો એ નહીં ચડતા હોય. ના રે ના ગોગડી, મને છે ને રેશમાબેન નો જરીએ ભય નથી. રેશમાબેન આવે ને તો અહીંયા સામે તમારી જીભડી કેવડીએ હાલે. અહીંયાની જીભડી તો કાંઈ નહીં મારી જીભડી સામે. એમ તો બોલવાય ના દો, ખબર છે. હા, તું શું કરે હે રે? ઠીક, ખારું લે, તમે તો રોજ વેલા નવરા થઈ જાવ કા. હું તો શું કરું, જો ને ગાર્ડનમાં આટા મારું હોય તો ચાય નથી પીધી ને હવારમાં રેશમાબેને મારો દી બગાડ્યો. પછી તો ભૂતળા ભેગે બાજવાનું થઈ ગયું ઘરે આવીને. હવે એલી ચાય નથી પીધી ને તે આક્રમણ આવતું હતું ને પાછું દૂધે ન મળ્યું. સોરી એ કોને કહું? મુઈ ભૂતળાને, એને તો કોઈ દી સોરી કહું જ નહીં ને હું. ના રે બાઈ, પ્રાણ જાય પણ સોરી ન કહું. ભૂતળાને કઈ માઠું નથી લાગે, તું ઈ ચિંતા ન કર. ઈ મારો વિષય છે ચિંતા કરવાનો. અમારા વચ્ચે કઈ તિરાડ નહીં થાય, તું કેમ બીયાય છે? અમાર છે ને પેલાથી જ આવું ચાલ્યું આવે છે બાજવાનો, બાજ્યા વગર મારો દીદ ન જાય. બે વઢીએ તે હરખા વઢીએ. ઈ તો હારું એક વેલણ ને એક તાવીથો નથી લેતા. ઈ લેતો તો એકે જીવતા ના. હા, બીજું કે લે. કઈ નહીં એલી, મેં તો એટલે જ ફોન કર્યો તો કે આ રેશમાબેન છે ને આજ હવારમાં મારાથી વઢી ગયા. મેં કીધું લે કહી દઉં, હું જ્યાં સુધી ભડા ન કાઢું ને ત્યાં સુધી મને ચેન ન પડે. એટલે મેં કીધું કે ગોગડીને ફોન કરીને કહી દઉં. હવે તને એકવાર હરફેળમાં તો લેશે, ધ્યાન રાખજે. તો તાર છે ને જીભડી લાંબી જ રાખજે, કઈ નહીં બોલે તો તારે. પૈસાનો પાવર ભલે નહીં અપાય લાંબો હોય, પણ ભગવાને જીભડી તો આપણને જ આપી છે લાંબી. હા, એ હાલે મેં આવશે ને હવે તો ભડા કાઢી લીધી છે, પણ કઈ રહી ગયો હશે ને તે પછી તને કહીશ. હા, હવે એની ચીપટી વાળું સંભળાવી લીધું. મને કે તું મારી ચીપટી લઈ જાય. મારે તમારી ચીપટી ની વાળી બોરી ભૂખ.
તી ભગવાન ઘણું આપ્યું છે, તમારે ચીપટીને શું કરીએ અમે? હવે એટલે આ એક જ છેલ્લી વાત રહી ગઈ હતી. ભલે ઓ સીતારામ. એ હા, હવે યાદ આવશે ને તો વરીને ફોન કરીને કહી દઈશ. એ હા, ભલે ભલે. હા ભલે, સીતારામ હો. આ પાડોશીને હવાર હવારમાં અમારી વાર કંકાસ જ હોતો લાગે. અંધે એવું જ છે કા. હાલો હવે હું થોડીક ચાય પીવું ને મારું મગજ ટાઢું કરું. પાડોશી તો જગડશે રે, આપણે કોણ કાન ધરે. हाय दिल तू जान तू दर्द दी दवा तू जब तक मैं जीना मेरे जीण दी वजह तू